માઇક્રોસોફ્ટ વર્ડની અંદર સુપરસ્ક્રિપ્ટ્સ અને સબસ્ક્રિપ્ટ લખવું હોય તો કેવી રીતે લખી શકાય એના વિશે વાત કરીએ। તો સૌથી પહેલા આપણે કીબોર્ડની મદદથી CO2 લખીએ। ફોન્ટ થોડાક મોટા કરી દો એટલે દેખાય બધાને। આજે મેં CO2 લખ્યું એને પ્લસ આપણે H2C લખશું। તો આનું હવે આ જે CO2 છે માં જે O છે એને આપણે નીચે લેવું હોય એટલે કે સબસ્ક્રિપ્ટ્સ કરવું હોય તો કંટ્રોલ પ્લસ બરાબર કરો અથવા તો અહીંયા ક્લિક કરો તો પણ આવી રીતે નીચે આવી જશે। ફરીથી સિલેક્ટ કરી લેવાનું અને આપી દેવાનું સબસ્ક્રિપ્ટ। એવી જ રીતે અને આપણે ઉપરની સાઈડ લેવું હોય તો અહીંયાથી આપણે લેશું સુપરસ્ક્રિપ્ટ્સ। ત્યાં ક્લિક કરીએ એટલે આવી રીતે તમે કરી શકો છો। આ પહેલી રીત છે। બીજી રીત છે ઇન્સર્ટ મેનુમાં જવાનું। એની અંદરથી આપણે લેશું સિમ્બોલ। સિમ્બોલ ઉપર ક્લિક કરો એટલે મોર સિમ્બોલ ઉપર ક્લિક કરો અથવા તો ઇક્વેશન ઉપર આપણે ક્લિક આપી દઈએ। હવે જે આ ઇક્વેશન ખુલ્યા એમાંથી આપણે અહીંયા ક્લિક આપી એટલે તમને અલગ અલગ પ્રકારના સ્ક્રિપ્ટ્સ આપીએ। જો આ છે એ શું છે તો કે સુપર સ્ક્રિપ્ટ્સ છે। અહીંયા આપણે લખી દઈએ H, અહીંયા લખીએ 2, બાર ક્લિક। ફરીથી ઇન્સર્ટ મેનુમાં ગયા, એમાંથી ઇક્વેશનમાં ગયા, એમાંથી સ્ક્રિપ્ટ્સમાં ગયા અને એમાંથી આપણે લેશું સબસ્ક્રિપ્ટ। ત્યાં ક્લિક કરી દઈએ અને અહીંયા આપણે લખીએ C અને આવી રીતે કઈ લખાણ જોતું હોય તો ફરીથી ઇન્સર્ટ મેનુમાં, ઇક્વેશનમાં અને ત્યાંથી સ્ક્રિપ્ટ્સમાં। ત્યારબાદ જો અહીંયા જે લખાણ છે એ ટાઈપનું જોતું હોય તો પણ તમે લખી શકો છો। માઇક્રોસોફ્ટ વર્ડની અંદર આ ટાઈપના કઈ લખાણ જોતા હોય ત્યારે આપણે એનો ઉપયોગ કરી શકીએ। ઇન્સર્ટ મેનુમાં સ્ક્રિપ્ટ્સમાંથી તમને મળશે। થેન્ક યુ।